બાકી ચૂંટણીનો શંખનાદ વાગી ચૂક્યો છે ત્યારે વીટીવી ન્યૂઝ રાજ્યની તમામ લોકસભા બેઠકો પર લોકોનો મિજાજ, મત, પ્રશ્નો અને સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે વીટીવી ન્યૂઝ આજે બારડોલી લોકસભા બેઠકના મતદારો પાસે પહોંચ્યું. બારડોલી લોકસભા બેઠકના સિનિયર સિટીઝન મતદારોની આખરે શું છે માંગ, શું છે તેમના મુદ્દાઓ અને માંગણીઓ, આવો સાંભળીએ. તો સારી છે, સરકાર ફરીથી આવવાની છે, બરાબર, સારા કામ કર્યા છે એટલે આવવાની છે. તે સાથે સાથે અમારી પણ માંગણીઓ હોય એ હવે સ્વીકારવી જોઈએ, જેવી કે પેટ્રોલનો ભાવ, ડીઝલનો ભાવ ઓછો થવો જોઈએ, ગેસ સિલિન્ડરનો ભાવ ઓછો થવો જોઈએ, વિધવા બહેનોને અનાજ મળવું જોઈએ, એમાં એપીએલ બીપીએલ હોવું નહીં જોઈએ, વિધવા બહેનો હોય એટલે એમને મળવું જોઈએ, યુવા બેરોજગારોને, ભણેલાઓને આપણને નોકરી આપવી જોઈએ, ને પેન્શનરોને 100% 100 વર્ષે આપે તેની જગ્યાએ 90 વર્ષે મળવું જોઈએ. એ માંગણી તો ચાલુ જ છે અમારી. પહેલા તો 5 વર્ષે પરિવર્તન થવું જોઈએ. એકનો એક વર્ષો સુધી એક જ પક્ષ રાજ કરે તો એમાં સરમુખત્યાર સહી આવવાના 100% ચાન્સીસ હોય છે. તો પરિવર્તન હોવું જોઈએ, દર 5 વર્ષે સરકાર બદલાઈ જવી જોઈએ. તો જ વિરોધ પક્ષ મજબૂત રહે, વિરોધ પક્ષ મજબૂત હોય તો જ સરકાર સારું કામ કરે. મોદીજી એ કામ તો બહુ સરસ કર્યું હોય ને, હજી મોદીજી જવા જોઈએ. મોદી છે એટલે આપણો આ ભારત દેશ છે, નહીં તો આપણો ભારત દેશ ક્યાંક વેચાઈ ગયો હોત. પાકિસ્તાન, ચીના કેટલી લડાઈ ચાલે છે, તો એમાં મોદી ને લીધે જ આપણે ટકી રહ્યા છીએ. જો મોદી નહીં હોય તો આપણે બધા મોંઘવારી વિશે થોડોક ફરક કરવા જેવો છે. આનામાં શું થાય છે કે ગરીબ લોકોને તો બીપીએલ કાર્ડ પર બધું અનાજ મળે, પૈસા વાળાને કઈ કિંમત ન હોય, પણ અમારા જેવા જે મધ્યમ વર્ગ ના હોય એ કોઈની પાસે હાથ લાંબો કરતા અચકાય ને એ લોકોને કઈ મળે નહીં, ને એ લોકો બહુ પછી મજબૂરી. ને અમારા જેવા મધ્યમ વર્ગ વાળાને તો વિધવા પેન્શનો નહીં મળે, પછી પેલું બીજું કઈ પેન્શન મળે એવું અમને નહીં મળે. કક્ષા એ જ કે આ બધું જે ગરીબ લોકોને જે થાય છે, અન્યાય થાય છે, તે બધું વ્યવસ્થિત મળવું જોઈએ. ને પેટ્રોલનો ભાવ એ બધું અત્યારે બહુ જ હજી એ 2-2 રૂપિયા વધારે છે, ઓછા કરે છે, એ થોડું આટલામાં એ થવાનું. તમે જરા વ્યવસ્થિત એ કરો તો બધાને તકલીફ ઓછી થાય. કે જે હમણાં ભાગલા પાડી દેવામાં આવ્યા છે, એપીએલ બીપીએલ ખેડૂતો પછી વેપારીઓ, આ રીતે બધા ભાગલાઓ પાડી દીધા છે. અને તે ભાગલાઓની અંદર શું છે કે ભાઈ એ લોકોને લાભ આપવામાં આવે છે, જયારે મારું માનવું એવું છે કે ભાઈ આર્થિક રીતે જે પછાત વર્ગ છે, આર્થિક રીતે પછાત, તેને જ લાભ મળવો જોઈએ. બાકી આ બધું તો ઠીક છે, એપીએલ ને બીપીએલ ને લાભ મળે ને આર્થિક પછાતને મળે નહીં, એ વસ્તુ ઠીક નથી લાગતી. બીજું કે રેલવેની અંદર અને બસમાં આપણને જે સિનિયર સિટીઝનોને એ મળતું હતું અડધું કન્સેશન, એ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યું છે.